ધોરણ 4 વિષય કોમ્પ્યુટર, ચેપ્ટર બીજું સ્વાધ્યાય. એમાં જોઈએ આગળ. પેલું નીચેની ખાલી જગ્યાઓ પૂરો. એમાં પેલી ખાલી જગ્યા જોઈએ. કોમ્પ્યુટરની ગૌણ મેમરીને ખાલી જગ્યા નામથી પણ ઓળખવામાં આવે છે. જવાબ આવે છે કાયમી મેમરી તરીકે પણ ઓળખવામાં આવે છે. બીજું, ગૌણ મેમરીનો ખાલી જગ્યા પ્રકાર ગણવામાં આવે છે, તો કે સ્થાયી પ્રકાર ગણવામાં આવે છે. ત્રીજું, માહિતીનો કાયમી અને વિશાળ સંગ્રહ ક્ષમતાવાળી ચુંબકીય ડિસ્ક એટલે હાર્ડ ડિસ્ક. ચોથું, મહત્વપૂર્ણ ફાઇલનો બેકઅપ લેવા માટે ખાલી જગ્યા ઉપકરણનો ઉપયોગ થાય છે. જવાબ આવે છે હાર્ડ ડિસ્ક. પાંચમું, ચળકતી સપાટીવાળી વર્તુળાકાર ડિસ્ક એટલે કોમ્પેક્ટ ડિસ્ક, એને ટૂંકું નામ છે સીડી. છઠ્ઠું, ખાલી જગ્યામાં એકવાર ડેટા મૂકી શકાય છે, તેને ભૂસી શકાતું નથી, માત્ર વાંચી શકાય છે, તો કે CDR. સાતમું, ખાલી જગ્યા કોમ્પ્યુટરનું મુખ્ય સંગ્રાહક ઉપકરણ છે. જવાબ આવશે હાર્ડ ડિસ્ક. ત્યારબાદ નીચેના વિધાનો સાચા છે કે ખોટા રાઈટ કે રોંગની નિશાનીથી જણાવો. પેલું, કોમ્પ્યુટરની મેમરીને સહાયક મેમરી પણ કહેવામાં આવે છે. કોમ્પ્યુટરની ગૌણ મેમરીને સહાયક મેમરી પણ કહેવામાં આવે છે. જવાબ આવે છે સાચું. બીજું, હાર્ડ ડિસ્ક CPU કેબિનેટની અંદર ફિટ કરવામાં આવે છે. જવાબ આવે છે સાચું. હાર્ડ ડિસ્ક 500 GB, 1 TB, 2 TB જેવી વિવિધ સ્ટોરેજ ક્ષમતા ધરાવે છે. જવાબ આવે છે સાચું. ચોથું, હાર્ડ ડિસ્કને પ્લેટર તરીકે પણ ઓળખવામાં આવે છે. જવાબ આવે છે સાચું. પાંચમું, બાહ્ય હાર્ડ ડિસ્કનો ઉપયોગ મહત્વપૂર્ણ ફાઇલનો બેકઅપ લેવા માટે પણ થતો નથી. જવાબ આવે છે ખોટું. છઠ્ઠું, ડીવીડીનું પૂરું નામ થશે ડિજિટલ વર્સટાઇલ ડિસ્ક. જવાબ આવે છે સાચું. સાતમું, ડીવીડી પ્લેયર દ્વારા સીડી પર રેકોર્ડ થયેલા મૂવીઝને ટીવી પર જોઈ શકાય છે. જવાબ આવે છે સાચું. નવો પ્રશ્ન જોઈએ. નીચેના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો, મને ઓળખો. ઇલેક્ટ્રોનિક ડેટા સંગ્રહ કરવા માટેનું ઉપકરણ શું, જેમાં ડિજિટલ માહિતીનો સંગ્રહ થાય છે. જવાબ આવે છે મેમરી કાર્ડ. બીજું, ડીવીડી દેખાવમાં કોના જેવી લાગે છે. જવાબ આવે છે સીડી જેવી. ત્રીજું, ડેટાને મૂકી શકાય છે, ભૂસી શકાય છે અને જરૂરિયાત પ્રમાણે ફરીથી મૂકી પણ શકાય છે. જવાબ આવે છે રીરાઇટેબલ. સીડી કેવી? રીરાઇટેબલ. CDRW. ચોથું, સીડીમાંથી ડેટા વાંચવા માટે શેની જરૂરિયાત રહે છે. જવાબ આવે છે CD-ROMની. તો અહીં આપણું ચેપ્ટર છે તે પૂરું થાય છે. થેન્ક યુ.